નમસ્કાર સીએન પાસ સાથે હું છું શિવાંગની, જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો મહાભારતમાં યુધિષ્ઠિર પાંચેય ભાઈની પત્ની દ્રૌપદીને જુગારમાં કૌરવ સમક્ષ હારી ગયા હતા, તેવી રીતે સાઉદી અરબના રાજકુમાર માજિદ બિન અલાઉદ્દીન બિન અબ્દુલ અઝીઝ જુગારમાં તેમની પાંચ પત્નીઓને હારી ગયા છે. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી જેમ નજીક આવી રહી છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ગુજરાત તરફના પ્રવાસ વધી રહ્યા છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ આગામી સમયમાં 4 દિવસના ગુજરાત પ્રવાસે આવશે. જમ્મુ કાશ્મીરના રાજૌરીના નૌશેરા સેક્ટરમાં ફરી એકવાર પાક દ્વારા ફાયરિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. પાકિસ્તાન દ્વારા સતત સીઝ ફાયરિંગની ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસના નેતા સંદીપ દીક્ષિતે આર્મી જનરલ બિપિન રાવત સામે અપમાનજનક ટિપ્પણી બાદ પાર્ટીના નેતા મીમ અફઝલે આર્મી ચીફ માટે આ પ્રકારના અપમાનજનક ટિપ્પણી પર અફસોસ વ્યક્ત કર્યો છે. જસ્ટિસ સી એસ કર્ણન રિટાયર થઈ રહ્યા છે, પરંતુ હજુ સુધી ફરાર છે. કલકત્તા હાઈકોર્ટના જજ કર્ણન 9 મેના રોજથી અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. આગામી દિવસોમાં રેલવે વિભાગ 4 શતાબ્દી ટ્રેનોના ભાડામાં 30% ઘટાડો કરવાની દિશામાં પ્રયાસ હાથ ધર્યા છે. વોલ્વો બસના સરખામણી મુસાફરોને ભાડું સસ્તું પડે તે માટે જુલાઈથી 30% ભાડું ઘટાડવાનો નિર્ણય કર્યો છે. દેશમાં પેટ્રોલ ડીઝલના ભાવ રોજ બદલવાના સરકારના નિર્ણયના વિરોધમાં પેટ્રોલ પંપના માલિકોએ 16 જૂને હડતાળ પર જવાની જાહેરાત કરી છે. મધ્યપ્રદેશની રાજધાની ભોપાલના હબીબગંજ દેશનું પહેલું મોડેલ રેલવે સ્ટેશન બનવા જઈ રહ્યું છે, જેમાં એરપોર્ટ જેવી સુવિધાઓ મળશે. રેલવે સ્ટેશન વર્લ્ડ ક્લાસ સ્ટેશન બનાવવા માટે રેલવે પ્રધાન સુરેશ પ્રભુ અને એક પ્રાઇવેટ ગ્રુપની વચ્ચે સમજૂતી કરાઈ છે. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રભારી ગોપાલ રાય રાજ્યના નેતા સાથે 2 દિવસ બેઠક કરી હતી, જેમાં વર્તમાન રાજકીય સ્થિતિ, કોંગ્રેસની શક્યતાઓ, ખેડૂત સાથે જોડાયેલ મુદ્દાઓ સહિતના પાસાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. મુંબઈની એક મેજિસ્ટ્રેટ કોર્ટે દહેજના કેસમાં એક વ્યક્તિની અને તેના પરિવારને નિર્દોષ જાહેર કરતા આ ટિપ્પણી કરી હતી. આર્થિક મુશ્કેલીઓની સ્થિતિમાં કે પછી ઘરની આવશ્યક જરૂરિયાત પૂર્ણ કરવા માટે માંગવામાં આવતા નાણાંને દહેજ ગણી શકાય નહીં. દેશમાં ખેતી અને પશુપાલનના વ્યવસાય પ્રત્યે આજના યુવાનોમાં અનેક પ્રકારની સૂગ જોવા મળી રહી છે, પરંતુ બિહારના સરસા જિલ્લામાં રહેવાસી એવા જગસકુમાર ભેંસ ચરવાની નોકરી સ્વીકારી છે. નોઈડાના એક્સપ્રેસ વે સ્થિત જટ્ટા ગામના એક ખેડૂતે ભેંસ ચરાવવા માટે જગસકુમારને નોકરી પર રાખ્યો છે. ઈરાને અમેરિકા પર આંતરરાષ્ટ્રીય આતંકવાદી સંગઠન ઇસ્લામિક સ્ટેટને મદદ કરવાનો આરોપ લગાવ્યો છે. ઈરાનના અધિકારીઓએ જણાવ્યું છે કે અમેરિકા માત્ર આઈએસએસને સહારો આપે છે એટલું જ નહીં, તેમની સાથે મળીને કેટલીક યોજનાઓ પર પણ કામ કરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાન પર આધારિત અક્ષય કુમાર અને ભૂમિ પેડકરની અભિનીત ફિલ્મ ટોયલેટ એક પ્રેમ કથાનું ટ્રેલર આખરે રિલીઝ કરી દેવાયું છે. માણાવદરમાં રાત્રિમાં ઝંઝાવાતી 1.5 ઇંચ વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાય છે. ભારે વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ચૂંટણી પંચે કાયદા મંત્રાલયને પત્ર લખી સરકાર પાસે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવાની અધિકાર માંગ્યા છે, જેઓ પોલ પેનલની વિશ્વસનીયતા પર સવાલ ઉઠાવીને તેની છાપ ખરાબ કરવાની કોશિશ કરે છે. કેન્દ્રીય પ્રધાનોની કામગીરીના મૂલ્યાંકન માટે વડાપ્રધાનના કાર્યાલય દ્વારા મંત્રાલયોની ફાઇલોને લઈને એક રિપોર્ટ માંગવામાં આવ્યો છે. મંત્રાલયોની ફાઇલો પાછળ કેટલો સમય લેવામાં આવ્યો છે તેની પણ માહિતી માંગવામાં આવી છે. કોંગ્રેસના ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી કર્ણાટકની મુલાકાતે છે. કર્ણાટકમાં રાહુલ ગાંધી કોંગ્રેસના અધિકારીઓ સાથે બેઠક યોજશે અને આ બેઠકમાં આવનારી ચૂંટણીને લઈને રણનીતિ ઘડવામાં આવશે. નીટના પરિણામો સામે સુપ્રીમ કોર્ટે ચુકાદો સંભળાવ્યો છે. સુપ્રીમ પરિણામ જાહેર કરવાનો આદેશ કર્યો છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા ભરૂચ અને સુરતના કતારગામ વિસ્તારમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાંથી સીઆઈડી ટીમને કતારગામ વિસ્તારમાંથી નકલી પેપ્સીની ફેક્ટરી સાથે સાથે બનાવટ માટે રાખવામાં આવેલ મશીનો અને નકલી પેપ્સી બનાવવા માટેના સામગ્રી કબજે કરી હતી. ગંગાને દેશની પહેલી જીવિત નદીનો દરજ્જો મળ્યા પછી કેન્દ્ર સરકાર તેને નુકસાન પહોંચાડનાર વિરુદ્ધ સજા અને દંડ લાગુ કરવાની તૈયારીમાં છે. ગંગાને પ્રદૂષિત કરવા કે નુકસાન પહોંચાડવા માટે મહત્તમ 7 વર્ષની કેદની સજા થઈ શકે છે.